નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમીની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 12મી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર। સૌથી પહેલા તમે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન છે એ ડાઉનલોડ કરી શકો છો। એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણી પીડીએફ છે કરંટ અફેરની એ મેળવી શકો છો અને એક બે ફીચર્સ છે આપણે શરૂ કરીએ છીએ એપ્લિકેશનની અંદર, તો એ બધું છે તમને એપ્લિકેશનમાંથી મળશે। ઓકે, તો એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, અથવા તો તમે પ્લે સ્ટોરમાં ડાયરેક્ટ આ રીતે સર્ચ કરો હાર્દિક સર એકેડમી, એટલે તમને આ ટાઈપના લોગો વાળી આપણી એપ્લિકેશન છે એ જોવા મળશે પ્લે સ્ટોરની અંદર। શરૂ કરું વિડીયો એ પહેલા બે પ્રશ્ન તમને પૂછું છું। તો બે ક્વેશ્ચન તમારા માટે આજે એવા છે કે નાસ્કોમના નવા ચેરપર્સન કોણ બન્યું છે અને ભારત ડ્રોન શક્તિ 2023 આનું આયોજન કોણે કર્યું છે। તો આજના બે ક્વેશ્ચન તમારા માટે આવે છે। ઓકે, તો હવે નવું શું આવે છે એપ્લિકેશનમાં એની વાત કરો સાહેબ। આ બે પ્રશ્નોના આન્સર પહેલા તમે કોમેન્ટમાં આપી દો। તો અહીંયા હવે તમે જે સ્ક્રીનશોટ જોવો છો, આ આપણી એક નવી વર્તમાન પત્રિકા આપણે શરૂ કરવા જઈ રહ્યા છે। અત્યાર સુધી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં કેવું હતું કે તમને અત્યાર સુધી પીડીએફ છે એ ઇન્ટરનલ સ્ટોરેજની અંદર ડાઉનલોડ કરવાનો ઓપ્શન નહોતો મળતો। ઓકે, તો જે લોકોએ કરંટ અફેરનો કોર્સ લીધો છે બરાબર, એના માટે તો આ ફેસિલિટી અવેલેબલ નહીં થાય। જો તમારે પીડીએફ છે તમારે ઇન્ટરનલ સ્ટોરેજની અંદર ડાઉનલોડ કરવી છે, તો એના માટે એક તમારે પ્રતિ માસ એક નવું આપણું વર્તમાન પત્રિકા છે એ લેવું પડશે। ઓકે, એ વર્તમાન પત્રિકા તમે લેશો એટલે તમને એની જે વર્તમાન પત્રિકાની પીડીએફ છે એ ડાઉનલોડ કરવાનો પણ ઓપ્શન મળશે અને એની પ્રિન્ટ આઉટ કાઢવાનો પણ ઓપ્શન મળશે। ક્લિયર? પહેલામાં કેવું હતું કે ભાઈ પ્રિન્ટ આઉટનો ઓપ્શન બી નથી, ઓકે, અને ડાઉનલોડ કરવાનો બી ઓપ્શન નથી। તમારે એપ્લિકેશનમાંથી જ એને ડાઉનલોડ કરવી પડે અને તમારે ઓફલાઈન રીડ કરવી હોય તો આમાં એપ્લિકેશનની અંદર ઓફલાઈન ડાઉનલોડનો ફીચર છે, ત્યાંથી તમે એને રીડ કરતા હતા। ક્લિયર? તો એ રીતનો ફીચર છે। તો એ જે કરંટ અફેરના કોર્સની અંદર જે ફીચર અવેલેબલ છે એ બધું તો રહેવાનું જ છે। ઓકે, અને જે ઈ બુક છે, ઓકે, ઈ બુક એ વીકલી પણ હોય છે અને મંથલી પણ હોય છે। ઓકે, તો આ વીકલી ઈ બુકની અંદર હું પેજીસ કહું તો એ પેજીસની સંખ્યા એપ્રોક્સિમેટલી 55 થી લઈને 60 સુધીની હોય। હવે તમે આ ઈ બુકની પ્રિન્ટ કાઢો બરાબર, તો તમારો ખર્ચો ઘણો થઈ જાય। એની જગ્યાએ આપણે એક વર્તમાન પત્રિકા બનાવી છે। આ વર્તમાન પત્રિકા બનાવવાનો હેતુ એ છે કે કોઈક વ્યક્તિઓ છે કે એને પ્રિન્ટ કાઢીને વાંચવું છે, તો એના માટે આ થોડુંક સસ્તું પડશે પ્રિન્ટ કાઢવાનું। ક્લિયર? તો આની અંદર છે અત્યાર માટે એમસીક્યુ નો સમાવેશ નથી કર્યો આની અંદર, પણ જો તમે કહેશો કોમેન્ટની અંદર કે ભાઈ આની અંદર એમસીક્યુ પણ ઉમેરી દો વર્તમાન પત્રિકાની અંદર, તો આપણે તમારા માટે એ પણ કરશું। ઓકે, તો એનો એક અભિપ્રાય તમારા ઉપર છોડું છું કે તમારે આ વર્તમાન પત્રિકાની સાથે નીચે લાસ્ટમાં એમસીક્યુ જોવે છે કે નથી જોતા। બરાબર, વર્તમાન પત્રિકા અને ઈ બુક છે એ ટોટલી અલગ વસ્તુ છે। ઈ બુક જે છે તમે ફોનમાંથી રીડ કરી શકો એવા ફોન્ટની અંદર ડિઝાઇન કરેલી હોય, એટલે એના ફોન છે એના ફોન્ટ છે થોડાક મોટા હોય છે, તમે ફોનમાંથી રીડ કરી શકો એવા ફોન્ટની અંદર આપણે એ ડિઝાઇન કરીએ છીએ। ક્લિયર? તો આખી ઈ બુક અલગ વસ્તુ છે અને જે વર્તમાન પત્રિકા છે એ આખી અલગ વસ્તુ છે। કન્ટેન્ટ બંનેની અંદર સેમ હોવાનું છે, એટલે જો તમને ઈ બુક વાંચવાની મજા આવતી હોય તો તમારે આ વસ્તુ ખરીદવાનો કોઈ જરૂરિયાત નથી। તમને ફોનથી વાંચવું મજા નથી આવતી, આંખ ઉપર સ્ટ્રેસ પડે છે, ઓકે, તો એવા વિદ્યાર્થીઓ છે એના માટે આપણે સપ્ટેમ્બર મહિનાથી આ વસ્તુ શરૂ કરીએ છીએ। જૂનું મળશે તો અત્યાર માટે જૂનાની કોઈ પણ આપણી યોજના નથી કે ભાઈ ઓગસ્ટનું, જુલાઈનું, જૂનનું કે એની વર્તમાન પત્રિકાઓ આપણે બનાવીએ। સપ્ટેમ્બર મહિનાથી છે આ બધી વર્તમાન પત્રિકા બનવાની શરૂ થશે। તો અત્યારે સૌથી પહેલી મેં 11 સપ્ટેમ્બરની ગઈકાલની વર્તમાન પત્રિકા બનાવી છે। જેમને ઈચ્છા છે બરાબર, એ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને એની અંદર એક થોડાક સમયની અંદર આવનારા 10 દિવસની અંદર છે એક વર્તમાન પત્રિકાનું અલગથી એક કોર્સ બાય કરવાનો ઓપ્શન આવશે। એમાં માત્ર વર્તમાન પત્રિકા જશે, બીજું કશું જ નહીં હોય, ટેસ્ટ પણ નહીં હોય, કશું જ નહીં હોય। આ વર્તમાન પત્રિકાના તમારે પ્રતિ માસ 29 રૂપિયા દેવાના થશે। એટલે સપ્ટેમ્બર મહિનો હશે તો સપ્ટેમ્બર મહિનાના 29 રૂપિયા દેવાના થશે। બરાબર, એ 29 રૂપિયામાં તમે આખી વર્તમાન પત્રિકા ડાઉનલોડ કરી શકો, પીડીએફ કાઢી એની પીડીએફ છે ડાઉનલોડ કરી અને એની પ્રિન્ટ પણ કાઢી શકશો। બરાબર, તો આ ફીચર છે બરાબર એ સપ્ટેમ્બર મહિનાથી શરૂ થશે। બરાબર, તો આ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે। બાકી હવે આપણે આજનો વિડીયો શરૂ કરી દઈએ। ચાલો, સૌથી પહેલો ક્વેશ્ચન છે
હાલમાં જ G20 નવા સભ્ય તરીકે કયા દેશને અથવા તો કયા સંઘને જોડવામાં આવ્યું છે? G20 આ ન્યૂઝ બધાએ જોઈ લીધા હશે કે હવે G20 નથી રહ્યું, હવે G21 થઈ ગયું છે, બરાબર? તો હવે આમાં નવું સભ્ય જોડાયું એ કયું છે? કાં તો એક દેશ છે કે પછી એક આખા સંઘને જોડ્યું છે? તો આમાં આખા એક સંઘને જોડ્યું છે. જેમ પહેલા યુરોપિયન યુનિયન હતું એક મેમ્બર તરીકે, તો હવે આવી જ રીતે છે, બરાબર? એક આખો યુનિયન છે આની અંદર સમાવેશ કર્યો છે આફ્રિકન યુનિયનનો. આફ્રિકન યુનિયનની અંદર કુલ દેશોની સંખ્યા કેટલી? તો કે 55. એવી જ રીતે યુરોપિયન યુનિયનમાં કેટલા દેશો હતા? તો કે 27. બ્રિટન નીકળી ગયું પછી 27 થઈ ગયા, બરાબર? તો આ આખું વસ્તુ છે, બરાબર? G20 ની અંદર છે અત્યારે આફ્રિકન યુનિયન છે એનો સમાવેશ કરવામાં આવ્યો છે. હવે પ્રશ્ન પરીક્ષાની અંદર કેવો પૂછે ખબર છે કે G20માં આફ્રિકન યુનિયનનો સમાવેશ કર્યો હાલમાં જ, તો એ કયા દેશની અધ્યક્ષતામાં કર્યો? તો અત્યારે G20 ની અધ્યક્ષતા કોની પાસે છે? તો ભારત પાસે છે. તો સ્વાભાવિક છે ભારતની અધ્યક્ષતા હેઠળ જ થયું છે, ઓકે? અને બાકી G20 ની વાત કરી લઈએ થોડી ઘણી, તો 1999માં G20 ની સ્થાપના થઈ હતી. G20 છે, બરાબર, એના સભ્ય દેશોમાં 19 દેશો અને એક યુરોપિયન યુનિયન હતા અત્યાર સુધી. હવે એક આફ્રિકન યુનિયન નવો સભ્ય દેશ બન્યું અને G20 ની અંદર કુલ હવે G20 છે એ હવે G21 તરીકે ઓળખાશે. ક્લિયર? હવેથી આ ગ્રુપ છે G21 ના નામથી ઓળખાશે, એવી પણ એનાઉન્સમેન્ટ કરવામાં આવેલી હતી, ઓકે? બાકી હાલની 2023 ની અધ્યક્ષતા ભારત પાસે છે G20 ની. એના પછી 24માં બ્રાઝિલ કરશે ને એના પછી 25 ની અંદર કોણ કરશે એ પણ ડિક્લેરેશન આવી ગયું છે, સાઉથ આફ્રિકા છે 25માં કરવાનું છે. ક્લિયર? તો એટલા અગત્યના પોઈન્ટ છે જે આપણે આમાંથી યાદ રાખવાના છે. ક્લિયર? બાકી બ્રિક્સ સમિટ છે હાલમાં જ સાઉથ આફ્રિકાએ એની અધ્યક્ષતા કરી હતી, પણ G20 ની ક્યારે કરશે? તો કે 2025માં. તો હવે હું તમને થોડાક દેશો છે G20 ની અંદર યાદ કેમ રાખવા એ આ ઇમેજ ઉપરથી શીખવાડું છું. G7 ના દેશો છે યાદ રાખવા થોડાક સરળ છે, ઓકે? G7 પેલા G8 હતું. G8માં એક રશિયા વધારાનું હતું, પણ રશિયાને પાછળથી દૂર કરી દીધું એટલે પછી થઈ ગયું G7. તો G7માં કયા કયા છે? અમેરિકા છે, જાપાન છે, ઓકે? પછી ફ્રાન્સ છે, કેનેડા છે, જર્મની છે, ઇટલી છે અને યુકે છે. ફરી વખત G7 ની અંદર કોણ કોણ છે? કેનેડા, ફ્રાન્સ, જર્મની, ઇટલી, જાપાન, યુકે અને US. તો એટલા 7 દેશોના નામ તો આરામથી આપણને આવડતા હતા G7 ના, ઓકે? હવે વધારાના કયા કયા યાદ રાખવાના છે? તો 7 ને 1 8 તો થઈ ગયા, 12 વધારાના દેશોને યાદ રાખવાના છે. એ કયા કયા? એક તો ભારત અને ચીન આપણને આરામથી યાદ રહી જાય, ઓકે? ભારત અને ચીન. એક યુરોપિયન યુનિયન હમણાં જ આપણે વાત કરી, ઓકે? તો કેટલા થઈ ગયા? 8 ને 3 11 તો થઈ ગયા. હવે યાદ રાખવાના રહ્યા 9, ઓકે? તો એમાં એક ઓસ્ટ્રેલિયા આવી જાય, પછી બ્રાઝિલ આવી જાય, આર્જેન્ટિના પણ આવી જાય. તો આર્જેન્ટિના, ઓસ્ટ્રેલિયા અને બ્રાઝિલ છે, ઓકે? એનો સમાવેશ થાય છે. ત્યાર પછી ઇન્ડોનેશિયા, મેક્સિકો અને સાઉદી અરબ. જો G20 ની અંદર સાઉદી અરબ છે, અરબી દેશોમાંથી સાઉદી અરબ છે, પણ UAE નથી, એટલે ધ્યાન રાખજો. G20માં કોનો સમાવેશ થાય એમાં UAE આપેલું હોય તો UAE નો સમાવેશ નથી થતો, એ ધ્યાન રાખજો, બરાબર? સાઉથ કોરિયા પણ છે, નોર્થ કોરિયાનું મેમ્બર નથી, ધ્યાન રાખજો. સાઉથ કોરિયા મેમ્બર છે પણ નોર્થ કોરિયાનું મેમ્બર નથી, એટલે આમાં ધ્યાન રાખવાનું, આવા ઓપ્શન સેટ કરશે. પછી સાઉથ આફ્રિકા મેમ્બર છે અને તુર્કી પણ આનું મેમ્બર છે. તો G20 ના આટલા સભ્ય દેશો છે જે આપણે યાદ રાખવાના છે. G7 દેશો ઉપરાંત આર્જેન્ટિના, ઓસ્ટ્રેલિયા, બ્રાઝિલ, ચીન, યુરોપિયન યુનિયન, ઇન્ડિયા, ઇન્ડોનેશિયા, મેક્સિકો, સાઉદી અરેબિયા, સાઉથ આફ્રિકા, સાઉથ કોરિયા અને તુર્કી. તો આટલા દેશો છે એ G20 ના સભ્ય દેશો છે. બસ એટલું આમાંથી યાદ રાખવાનું છે. બાકી આફ્રિકન યુનિયન આની અંદર જોડાયું તો થોડીક એની વાત કરવી પડે. 2002માં આફ્રિકન યુનિયનની સ્થાપના થઈ. મુખ્ય મથક ઇથોપિયાના એડિસ અબાબામાં આવેલું છે. અને બાકી 55 દેશો આના સભ્યો છે અને અત્યારે આના ચેરપર્સન છે અઝાલી અસુમાની. તો એમને પણ આપણે યાદ રાખીશું. તો એટલા યુરોપિયન યુનિયનના પણ અગત્યના મુદ્દા યાદ રાખજો. ગ્લોબલ બાયોફ્યુઅલ એલાયન્સ એનું લોન્ચિંગ કોના દ્વારા કરવામાં આવેલું છે? તો ગ્લોબલ બાયોફ્યુઅલ એલાયન્સ આનું લોન્ચિંગ છે હાલમાં જ કરવામાં આવેલું છે, અને આનું લોન્ચિંગ કર્યું છે નરેન્દ્રભાઈ મોદી, આપણા ભારતના વડાપ્રધાન. ઓપ્શન એ આપણો આન્સર થશે. આવી જ રીતે ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સ છે એ પણ આપણે સ્થાપ્યું હતું. હવે આપણે ઇન્ટરનેશનલ બાયોફ્યુઅલ એલાયન્સ સ્થાપી રહ્યા છીએ. તો આ ઇન્ટરનેશનલ બાયોફ્યુઅલ એલાયન્સ છે એ આપણા ભારતે લોન્ચ કર્યું છે, ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ. 9 સપ્ટેમ્બર 2023ના રોજ વૈશ્વિક જૈવ ઇંધણ ગઠબંધન છે એની શરૂઆત કરવામાં આવી.
અને આમાં શું કહેવામાં આવ્યું હતું કે પેટ્રોલની સાથે ઇથેનોલ મિક્સ કરો. આપણે ભારતમાં તો કરીએ જ છીએ, પેટ્રોલની સાથે 20% ઇથેનોલ મિક્સ કરો આવી એક પહેલ છે. એની અંદર તમામ દેશોને સામેલ થવા માટે આગ્રહ કર્યો અને ઘણા દેશો આમાં સામેલ પણ થયા, જેમ કે આર્જેન્ટિના, બાંગ્લાદેશ, બ્રાઝિલ, ઇટલી, મોરિશિયસ, દક્ષિણ આફ્રિકા, સાઉદી અરેબિયા અને અમેરિકા. તો આટલા દેશો છે આની અંદર સામેલ થયા અને બાકી 2 દેશો આમાં ઓબ્ઝર્વર બન્યા. ગ્લોબલ બાયોફ્યુઅલ એલાયન્સના ઓબ્ઝર્વર દેશો કયા એવું પૂછે તો કેનેડા અને સિંગાપોર. ક્લિયર? બાકી ભારતે પેટ્રોલમાં 20% ઇથેનોલ મિશ્રણ કરવા માટે 2026 નો લક્ષ્યાંક રાખ્યો છે અને જે પહેલા કેટલાનો હતો તો કે 2030 નો હતો, હવે ઘટાડીને 2026 કરી દીધો છે. તો પોઝિટિવ પોઈન્ટ છે. આપણે જે ટાર્ગેટ મોડો પૂરો કરવાનો હતો એ આપણે 4 વર્ષ પહેલા પૂરો કરવા જઈ રહ્યા છે. નેટ ઝીરો કાર્બન એમિશન માટે ભારતે 2070 નો લક્ષ્યાંક રાખ્યો છે, તો એ પણ યાદ રાખશું. અને ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સ આવી જ રીતે એલાયન્સની સ્થાપના કરી હતી 2015માં. તો એનું મુખ્ય મથક ક્યાં આવ્યું તો કે હરિયાણાના ગુરુગ્રામમાં. હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે વરુણ યુદ્ધ અભ્યાસ થયો? તો વરુણ યુદ્ધ અભ્યાસ છે ભારત અને ફ્રાન્સ વચ્ચે થાય છે, તો ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ ભારત અને ફ્રાન્સ વચ્ચે વરુણ એક્સરસાઇઝનું આયોજન થયેલું. ક્લિયર? તો આની 21મી આવૃત્તિ છે આ વખતે 2021ના રોજ. કેટલામી આવૃત્તિ તો કે 21મી આવૃત્તિ. બંને દેશોની નૌસેના વચ્ચે યુદ્ધ અભ્યાસ થઈ. પહેલું ચરણ જે આનું હતું એ જાન્યુઆરી 23માં થયું હતું અને પશ્ચિમ તટમાં કરવામાં આવ્યું હતું, ભારતના પશ્ચિમ તટમાં. હવે બીજી આવૃત્તિ જે છે બરાબર એ અરબ સાગરમાં કરવામાં આવે છે. તો આનું બીજું ચરણ છે અત્યારે સપ્ટેમ્બર 23માં થઈ રહ્યું છે અને અરબ સાગરમાં કરવામાં આવી રહ્યું છે. ભારત ફ્રાન્સ વચ્ચે એક બીજો પણ યુદ્ધ અભ્યાસ થયો, જીમેક્સ ફ્રિન્જેક્સ નામનો. જીમેક્સ તો જાપાન સાથે કરીએ છીએ. ફ્રિન્જેક્સ નામનો એક એક્સરસાઇઝ છે એ પણ આપણે ફ્રાન્સ સાથે કર્યો હતો અને ક્યાં કર્યો હતો તો કે કેરળના તિરુવનંતપુરમ ખાતે. હાલમાં જ ભારતે આસિયાન સમિટમાં કયા દેશમાં પોતાનો દૂતાવાસ ખોલવાની જાહેરાત કરી? તો તિમોર લેસ્તે નામનો એક દેશ છે, તો ત્યાં ભારતે પોતાનો દૂતાવાસ ખોલવાની જાહેરાત કરી છે. તો આન્સર આવશે તિમોર લેસ્તે. તો અહીંયા આસિયાન સમિટની અંદર છે ભારતે નવી એનાઉન્સમેન્ટ કરી કે ભાઈ તિમોર લેસ્તેની અંદર છે આપણે આપણો નવો દૂતાવાસ ખોલશું. તિમોર લેસ્તે છે આસિયાનનો 11મો સદસ્ય દેશ પણ બનશે. આસિયાને 11મા સદસ્ય દેશ તરીકે એને માન્યતા આપી છે. 18મું આસિયાન સમિટ ક્યાં થયું હતું અત્યારે આજે આસિયાન સમિટ હતું એ કેટલામું હતું તો કે 43મું હતું, ઇન્ડોનેશિયાના જકાર્તામાં થયું હતું. આવી જ રીતે 18મું પૂર્વીય એશિયા શિખર સંમેલન છે એ પણ ઇન્ડોનેશિયાના જકાર્તામાં થયું અને આસિયાન ઇન્ડિયા સમિટ જે હતી 20મી એ પણ ઇન્ડોનેશિયાના જકાર્તામાં થઈ. હવે પછી 2024માં આસિયાન સમિટ છે એ લાઓસમાં થશે અને આસિયાન દેશોનો 56મો સ્થાપના દિવસ હમણાં જ ગયો 8મી ઓગસ્ટ 2023. નોર્થ ઈસ્ટ ઇન્ડિયા ફેસ્ટિવલનું આયોજન કયા સ્થળે કરવામાં આવ્યું? નોર્થ ઈસ્ટ ઇન્ડિયા ફેસ્ટિવલ. તો આનું આયોજન ઇટલી ખાતે કરવામાં આવ્યું. આન્સર આવશે ઓપ્શન સી ઇટલી. તો ઇટલી ખાતે આ નોર્થ ઈસ્ટ ઇન્ડિયા ફેસ્ટિવલ છે એનું આયોજન કરવામાં આવ્યું છે. તો આનું આયોજન ખાસ કરીને ધ્યાન રાખજો, આ ભારતમાં નથી થયું, ઇટલીના મિલાન ખાતે કરવામાં આવ્યું છે. તો વિન્ટર ઓલિમ્પિક જે છે એનું આયોજન પણ ઇટલીના મિલાન અને કોર્ટિનામાં થવા જઈ રહ્યું છે. તો એ પણ અગત્યનો મુદ્દો છે. વિન્ટર ઓલિમ્પિક ક્યારે આવવાના છે તો કે 2026માં. ક્લિયર? 2024માં જાપાનના પેરિસમાં સમર ઓલિમ્પિકનું આયોજન છે અને એના પછી 2026માં છે એ વિન્ટર ઓલિમ્પિક થવાના છે ઇટલીના મિલાન અને કોર્ટિનામાં. 2022ના જે હતા બરાબર વિન્ટર ઓલિમ્પિક એ ચીનમાંથી હતા, તો એને પણ આપણે યાદ રાખશું. ઓકે. બાકી નોર્થ ઈસ્ટ ઇન્ડિયા ફેસ્ટિવલની કેટલામી આવૃત્તિ તો કે 17મી આવૃત્તિ હતી. આયોજન કોણે કર્યું હતું કે નોર્થ ઈસ્ટ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફેશન ટેકનોલોજી એમણે આયોજન કર્યું હતું. ગત વર્ષે અમેરિકામાં આયોજન કર્યું હતું, આ વખતે ઇટલીમાં કર્યું છે. ક્લિયર? અમેરિકાના વોશિંગ્ટન ડીસીમાં 2022માં, આ વખતે ઇટલીના મિલાનમાં. કયા રાજ્યના સાલેમ સાગો અથવા તો સાબુદાણા છે એને જીઆઈ ટેગ મળ્યા છે? તો હાલમાં જ તમિલનાડુના સાલેમ સાગોદાણા છે તો એને જીઆઈ ટેગ મળ્યા છે અને બાકી તમિલનાડુના બીજા પણ પ્રોડક્ટ છે જેને જીઆઈ ટેગ મળ્યા હતા. તમિલનાડુ છે ત્યાંના કન્યાકુમારીના મેટીકેડા અને કન્યાકુમારીના લવિંગા બંનેને જીઆઈ ટેગ મળ્યો હતો. મનામદુરાઈના માટીના વાસણો છે તમિલનાડુમાં એને પણ જીઆઈ ટેગ મળ્યો હતો. કંબમ અંગુર એટલે કે દ્રાક્ષ છે તમિલનાડુની એને પણ જીઆઈ ટેગ મળ્યો હતો. ઓકે. કંબમ પનીર ફેચાઈ પણ કહે છે એને. બાકી હું તમને જેટલા પણ જીઆઈ ટેગ હતા એ આપણી વર્તમાન પત્રિકા છે એની અંદર એડ કરી દઈશ. તો અત્યાર સુધીના જેટલા પણ જીઆઈ ટેગ હતા એ વર્તમાન પત્રિકામાં ઉપરાંત ઈ મેગેઝિનની અંદર પણ એ બધું એડ થઈ જશે. સ્લાઇડની અંદર એડ નથી કર્યું પણ ઈ મેગેઝિનમાં એમાં એડ થઈ જશે. ક્લિયર? તો ફરી એક વખત તમારે આનું રિવિઝન થઈ જશે ઈ મેગેઝિનની અંદર.
કોઈ પણ પ્રોડક્ટ છે એની વિશેષ ઉત્પત્તિ, વિશેષ ગુણવત્તા અને વિશેષ ઓળખના લીધે છે એને જે ટેગ આપવામાં આવતા હોય છે. કેવા કેવા પ્રોડક્ટને જે ટેગ મળે તો કે કાં તો કૃષિ ઉત્પાદ હોય, ખાદ્ય સામગ્રી હોય, શિલ્પ હોય કે મેન્યુફેક્ચરિંગ પ્રોડક્ટ હોય. જ્યારે કોઈ પ્રોડક્ટને જે ટેગ મળે ત્યારે 10 વર્ષ સુધી તે માન્ય રહે. સૌથી પહેલો દાર્જિલિંગની ચાને 2004માં મળ્યો અને બાકી જીઆઈ ટેગ છે એનો એક્ટ ક્યારે અમલમાં આવ્યો તો કે 2003 થી અમલમાં આવ્યો અને આનું સ્લોગન છે અતુલ્ય ભારતીય મૂલ્ય નિધિ. 3 સપ્ટેમ્બરના દિવસને કયા દેશે સનાતન ધર્મ દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરી છે? તો અમેરિકા છે એને 3 સપ્ટેમ્બરનો દિવસ છે સનાતન ધર્મ દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરી છે. હિન્દુઓ માટે ગર્વની બાબત છે. 3 સપ્ટેમ્બરનો જે દિવસ છે એને આપણે સનાતન ધર્મ દિવસ તરીકે ઉજવશું. અને આ ઉપરાંત અમેરિકાનું જોર્જિયા છે એને ઓક્ટોબર માસ આખો છે એને હિન્દુ હેરિટેજ મંથ તરીકે ઉજવવાની જાહેરાત કરી હતી. તો અત્યારે હિન્દુ ધર્મની પોપ્યુલારિટી ખૂબ વધી રહી છે અને હિન્દુ ધર્મ છે એ વિશ્વનો ત્રીજો સૌથી મોટા ધર્મની અંદર આવે છે. સૌથી મોટો ધર્મ ખ્રિસ્તી છે, બીજા ક્રમે ઇસ્લામ આવે છે અને બાકી વર્લ્ડ હિન્દુ કોંગ્રેસ એ થાઈલેન્ડના બેંકોકમાં થઈ હતી, એ પણ આપણે યાદ રાખીશું. થોડાક ઓનલાઈન ક્વેશ્ચન જોઈ લઈએ. યુરોપિયન સંઘ એના હોરાઇઝન સાયન્સ રિસર્ચ પ્રોગ્રામની અંદર હાલમાં કયા દેશને સામેલ કરવામાં આવ્યો? તો યુકે ફરી વખત આની અંદર સામેલ થયો. આન્સર આવશે યુકે. કયા દેશના ચોકુઆ ચાવલ છે એને હાલમાં જે ટેગ મળ્યો છે? તો આસામ રાજ્યના ચોકુઆ ચાવલ છે એને હાલમાં જે ટેગ મળ્યો છે. રાષ્ટ્રીય ચાઇલ્ડ ક્રિકેટ રાષ્ટ્રીય નહીં, સ્ટ્રીટ ચાઇલ્ડ ક્રિકેટ વર્લ્ડ કપ આનું આયોજન ક્યાં થયું? તો આ તમિલનાડુના ચેન્નાઈમાં થયું. ઘણો જૂનો ક્વેશ્ચન છે પણ હમણાં શરૂ થશે હવે એટલા માટે. બાકી ઘણા ટાઈમથી હું તમને આ કરાવતો એટલે આ કહીને ન આવડતું હોય એવું તો ન બનવું જોઈએ. સ્ટ્રીટ ચાઇલ્ડ ક્રિકેટ વર્લ્ડ કપ તમિલનાડુના ચેન્નાઈમાં. લક્ષ્મી કુમારી ચુડાવત બાલ સાહિત્ય પુરસ્કાર આનાથી કોને સન્માનિત કરવામાં આવ્યું છે? અદ્વૈત જીંદને સન્માનિત કર્યું છે. હાલમાં કયા રાજ્યમાં રહેલા ઉમિયાલ સરોવર છે હાલમાં ચર્ચામાં રહેલ ઉમિયાલ સરોવર છે એ ભારતના કયા રાજ્યમાં આવેલું છે? તો આ મેઘાલય રાજ્યમાં આવેલું. આન્સર આવશે મેઘાલય. તો આ સાથે વિડીયો સમાપ્ત કરું છું. થોડોક અભિપ્રાય તમારા ઉપર છોડું છું કે તમારે વર્તમાન પત્રિકામાં MCQ જોવે છે કે પછી નથી જોતા. બરાબર. અત્યારે થોડાક સમય સુધી એપ્લિકેશનની અંદર પણ ફ્રીમાં તમે ડાઉનલોડ કરી શકશો. બરાબર. પોસિબલ હશે તો સપ્ટેમ્બર મહિનો આખો તમને ફ્રીમાં આપી દઈશ. ઓક્ટોબરથી આપણે પેઇડ કરશું. તો જેમને પણ ઈચ્છા છે બરાબર એ એપ્લિકેશન ડાઉનલોડ કરીને રાખે આપણી, તો એમાં તમે વર્તમાન પત્રિકાને બધું ડાઉનલોડ કરી શકશો. ક્લિયર? તો એકદમ વ્યાજબી ભાવે ₹1 ની કિંમતમાં તમને આખી વર્તમાન પત્રિકા મળશે. બરાબર, જેની તમે પ્રિન્ટ આઉટ પણ કાઢી શકશો. તમે ન્યૂઝપેપર લેવા જાઓ તો એમાં ઘણું નકામું કન્ટેન્ટ પણ હોય. મારા ટુ ધ પોઈન્ટ કન્ટેન્ટ વાળા જે મુદ્દાઓ છે જે પરીક્ષામાં ડાયરેક્ટલી તમે રીડ કરવામાં પણ સારા પડશે, તો એ બધું જ તમને વર્તમાન પત્રિકાની અંદર મળશે. ક્લિયર? તો જે લોકોને પ્રિન્ટ આઉટ કાઢવી છે એના માટે નવી વસ્તુ શરૂ કરી છે, પણ એ માત્ર એની અંદર ટેસ્ટ કે બીજું કોઈ વસ્તુ એડ કરવામાં નહીં આવે. ઈ મેગેઝિન પણ એડ કરવામાં નહીં આવે. ઓકે, માત્ર એની અંદર વર્તમાન પત્રિકા રહેશે અને એ ટાઈપના ફોન્ટ રહેશે. એમાં કોઈ પણ પ્રકારે કંઈ ચેન્જીસ નહીં થાય. ઓકે, તો બસ આટલી વસ્તુ છે. જેમને ઈચ્છા આવે, અનુકૂળતા લાગે તો એમને લેવી હોય તો લઈ શકે છે. MCQ વાળો ઓપ્શન તમારા ઉપર છોડું છું કે તમારે MCQ એની અંદર જોવે છે કે નથી જોતા. બરાબર, તો એ પણ આપણે તમે કહેશો તો એ પણ એની અંદર લાવવાનો પ્રયાસ રાખશું. ક્લિયર?